તો એક તરફ ભરતી કૌભાંડો અને બીજી તરફ પાટણની ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં લેવાયેલી ક્લાર્ક ટાઈપિસ્ટની પરીક્ષા રદ કરાઈ છે. ગત 28 જાન્યુઆરીના રોજ યોજાઈ હતી આ પરીક્ષા, ત્યારે 32 ખાલી જગ્યા માટે આ પરીક્ષા યોજાઈ હતી. મહત્વનું છે કે પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ થયો હતો. ગત 29 નવેમ્બરે તપાસ સમિતિએ પરીક્ષા રદ કરવાનો નિર્ણય કર્યો હતો. સંવાદદાતા સુનિલ પટેલ વધુ અપડેટ આપી રહ્યા છે. જી સુનિલ. શિવાની, ચોક્કસ કહી શકાય તો જે સમગ્ર હાલમાં એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે, પરીક્ષાઓ રદ થવાની, ખાસ કરીને ભરતી પ્રક્રિયા લઈને ક્યાંક ના ક્યાંક, ત્યારે પાટણ સ્થિત ઉદયનચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પણ 28 જાન્યુઆરીના રોજ ક્લાર્ક અને ટાઈપિસ્ટની જે વિવિધ જગ્યાઓ ખાલી હતી 32 પૈકી, તેની પણ એક પરીક્ષા લેવામાં આવી હતી. પરંતુ તેમાં ક્યાંક ના ક્યાંક ગેરરીતિ થવાના હોવાની, ચોરી થવાની ઘટના સામે આવતા સમગ્ર જે મામલો હતો ભરતીને લઈને રોકી દેવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે તપાસ પણ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી. જે તે સમય દરમિયાન પણ યુનિવર્સિટી દ્વારા આ લેવાયેલી પરીક્ષા જે તે સમય જ રદ કરવામાં આવી હતી અને સમગ્ર જે ભરતી પ્રક્રિયા હતી તે પણ રદ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ જે કમિટીની રચના કરવામાં આવી હતી સમગ્ર તપાસ મામલે, તેને લઈને અગાઉ 5 દિવસ પહેલા જ 29 તારીખના રોજ જે મળેલી હતી કમિટી, તેમાં નિર્ણય સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે જે રદ કરવામાં આવી હતી ભરતી પરીક્ષા, તેની આગામી પરીક્ષાની જે તારીખો છે હવે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા. શિવાની. બિલકુલ સુનિલ, આભાર સમગ્ર માહિતી માટે. તો 28 જાન્યુઆરીએ પરીક્ષા યોજાઈ હતી, પરંતુ તેમાં ગેરરીતિ હોવાનું પણ સામે આવ્યું હતું અને આ ગેરરીતિ હોવાના આક્ષેપને કારણે જ પરીક્ષા રદ કરાઈ છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આ પરીક્ષા લેવાઈ હતી.